તો ખાતો ભાઈ આઈ કેડી આવે કોણ દીજે હોગામ તમે જો કેવો છે કેડવા મારો થઈ આ ઈથી લાવી ઈ તો પહેલી વાર મારી વાત ખતરામાં આવી 42 મજબૂત હે ને બનાવટી અલગ ગણે બોલ ભાઈ ઓય કેડી હોય મારો હવાન છોકરો કે સેટિંગ ની ઉપર ઉપર રહી સકી મોણો ઘણો નહીં બહુ આદમ અને બાબુ અને બધે બીજો ભાઈ તમે અલગ અલગ દે ટટરિયા આપડા હા નહીં ભેળા તો ભાઈ ભાઈ એક કયો તો પણ મેં છોકરા બે લઈને આવા ના ના મેં મતાતી મેં છોકરો બે બાઈક દે મરો મત દેતા ભાઈ કંપની ગાડી વિતરાવું એક લાવ્યો બધું આવડી જાય આ તો ભાઈ